નમસ્કાર, હું પ્રવીણ. રિયલ ડિબેટમાં આજે એવા મુદ્દાની વાત કરીશું કેમ કે આ મુદ્દો અત્યારે ચર્ચવો જરૂરી પણ છે. રશિયા યુક્રેન યુદ્ધ ચાલી રહ્યું છે અને આ યુદ્ધ ઘણી બધી શિખામણો આપીને જઈ રહ્યું છે, જેમ કે શસ્ત્રોની બાબતમાં. તો શસ્ત્રોની બાબતમાં આપણે કેટલા આત્મનિર્ભર અને ખરેખર કોઈ પણ દેશે કેટલું આત્મનિર્ભર બનવું જરૂરી, મતલબ કે જો અહીંયા શસ્ત્રોનું ઉત્પાદન થઈ શકતું હોય જે આપણી જરૂરિયાત છે તે હિસાબથી, તો આવનારા સમય માટે તમારા અમુક પડકારો થોડા આસાન થઈ જાય. આ પરિસ્થિતિમાં જે રિપોર્ટ સિપ્રીનો આવ્યો છે એ રિપોર્ટ મુજબ વિશ્વમાં જે રક્ષા ખર્ચમાં 2021માં વધારો થયો છે એ છે 0.7%, અને ભારતના ડિફેન્સ બજેટમાં પણ વધારો થયો છે. બીજી તરફ આજે આપણે ટેકનોલોજીથી માંડીને ઘણી બધી વસ્તુઓ જેમ કે S-400 સિસ્ટમથી માંડીને રફાલ ને બધી જ વસ્તુ આપણે બહારથી મંગાવીએ છીએ, અને એ પરિસ્થિતિમાં યુદ્ધના કારણે જે પરિસ્થિતિ સર્જાય, સરકારે ઘણા બધા સ્તરે ઘણા બધા ઝડપી પગલાં પણ લીધા, અને ઘણા બધા મોટા દિગ્ગજ દેશોમાં એવું પણ હોય છે કે તે બહારના નહીં પરંતુ પોતાની દેશમાં બનેલી કંપનીના શસ્ત્રો વાપરે છે. રશિયા એમાંનું એક છે. હવે આત્મનિર્ભરતા આપણી સંરક્ષણ ક્ષેત્રે કેટલી છે અને જે પગલાં ભરાઈ રહ્યા છે તેની પણ ચર્ચા કરવી જરૂરી છે, અને પગલાંથી આવનારા કેટલા સમયમાં આપણને ફાયદો થશે એ ફાયદાઓની ચર્ચા કરવી પણ જરૂરી છે. અને ખરેખર જે વસ્તુઓ કોમ્પ્લિમેન્ટ રીતે જરૂરી છે કે દેશમાં જ શસ્ત્રોનું ઉત્પાદન કરવું હોય તો કયા કયા પડકારો છે અને કઈ કઈ જરૂરિયાતો છે તે મુદ્દે પણ ચર્ચા કરવી જરૂરી છે. આ જ મુદ્દે આપણી સાથે રિયલ ડિબેટમાં 3 ખાસ મહેમાન જોડાશે. ડોક્ટર જયનારાયણભાઈ વ્યાસ જોડાશે આપણી સાથે. સ્ટુડિયોમાં મારી સાથે મિતેશભાઈ જૈન જોડાશે, જે ફિકીમાં MSME કમિટીના સભ્ય છે. મિતેશભાઈ, આપનું સ્વાગત છે. વ્યાસ સાહેબ, આપનું સ્વાગત છે. અને રિટાયર્ડ નેવી કોમોડોર ઉત્પલભાઈ વોરા પણ આપણી સાથે જોડાશે. ત્રણેય ખાસ મહેમાનનું સ્વાગત છે. વ્યાસજી, આપથી જ શરૂઆત કરીએ. આપણે તો ખાદ્ય તેલોની વાત કરી, પેટ્રોલ ડીઝલની આયાતની વાત કરી, અને શસ્ત્રો દારૂગોળામાં પણ આપણે મોટા આયાતકાર દેશ છીએ. લગભગ પોણા ભાગની સંરક્ષણ માટેની જરૂરિયાત આપણી જે છે આપણે આયાત પર થોડા નિર્ભર છીએ. હવે આ પરિસ્થિતિમાંથી કેટલા ઝડપથી આપણે આ મર્યાદામાંથી બહાર નીકળી શકીશું? પગલાં લેવાઈ રહ્યા છે અને યુદ્ધ પણ સંકેતો આપી રહ્યા છે રશિયા યુક્રેનના કે આવનાર દિવસોમાં ડિફેન્સ ક્ષેત્રે પણ મળો ત્યાં સુધી થોડું સ્વાયત્ત બનો તો પડકારો ઓછા ઉભા થાય. ખૂબ મહત્વની વાત છે પ્રવીણભાઈ, અને હું તો એક બાયસ્ટેન્ડર તરીકે, એક સામાન્ય નાગરિક તરીકે આખા પ્રશ્નને જોઉં છું, કારણ કે મિલિટરી એ બહુ સ્પેશિયલાઇઝ વિષય છે, એટલે એમાં સમજ્યા વગર આપણે કોમેન્ટ કરીએ તે કદાચ આપણને જ પાછી આવીને વાગે. મૂળ વાત એ છે કે આવનાર સમય કેવો હશે, કારણ કે સમય પ્રમાણે તમારે શસ્ત્રો જોઈશે. તો આ સદીનો જે મહાન વિચારક છે ટેકનોલોજી ઉપરનો, એ એલ્વિન ટોફલરે એવું કહ્યું છે કે ધી કમિંગ એરા ઇટ હેઝ ઓલરેડી કમ will be that of knowledge. Those who have knowledge, first access to the knowledge shall be powerful. Power would belong to them. હવે સૈન્ય છે, સૈન્યનું કામ આપણને રક્ષા શક્તિ એટલે રક્ષણ કરવાની ક્ષમતા આપવાનું છે, અને એ રક્ષા શક્તિમાં આપણી જ્યાં સુધી સશસ્ત્ર દળો છે એને અત્યાર સુધીમાં જેટલા યુદ્ધો થયા ને બીજા વિશ્વયુદ્ધ વખતે પણ જ્યાં જ્યાં આપણા મિલિટરી માંથી ગયેલા લોકો લડ્યા ત્યાં એમણે બહુ ઉજ્જવળ નામ કાઢ્યું છે. They are one of the best and well-trained lot of people, and they can handle the situation very well. પ્રશ્ન એ છે કે માનવ સહજ મર્યાદાઓ એ હવે ડ્રોન છે દાખલા તરીકે, તો ડ્રોન રડારની બહાર જતું રહે એટલે ઉપર ઉડે અને ત્યાંથી એક સાથે 2 ડઝન જેટલા નિશાનો પાડે, એક્યુરેટલી પાડે. તો એનો સામનો કરવા માટે તમારે જેમ ઇઝરાયલમાં હમાસે હુમલો કર્યો હતો, તો એ જે તમે વાત કરી S-400 ની, એવી એ વ્યવસ્થા જોઈએ જે વિચ ઇઝ નોલેજ ડ્રીવન, વિચ ઇઝ ઇન્ફોર્મેશન ટેકનોલોજી ડ્રીવન, વિચ ઇઝ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ડ્રીવન. એટલે આ ટેકનોલોજી સાથેની વાત છે, અને આત્મનિર્ભર થવું જ જોઈએ, એમાં કોઈ શંકા નથી.
પણ રાતોરાત આત્મનિર્ભર થઈ શકાય તેવું નથી. એટલે એ ટેકનોલોજી ડેવલપ થાય પછી એનો આપણો DRDO કે જે કોઈ સંસ્થામાં એ ડેવલપ થતી હોય અને પછી એની ચકાસણી થાય, ચકાસણીના અંતે બેટલ વર્ધીનેસ એની પુરવાર થાય અને ત્યાર પછી જે આર્મી કે નેવી કે એરફોર્સ એમાં એને મૂકવામાં આવે. આ પરિસ્થિતિમાં જે ટેકનોલોજીની જરૂર પડશે, મોટું જો કોઈ આપણને અવરોધ હોય તો ટેકનોલોજી છે. એટલે પહેલા તો આપણે બે ભાગમાં વહેંચવા જોઈએ કે વન કે જેમાં ટેકનોલોજી બહુ ઝાઝી પ્રભાવી નથી અને વી કેન માસ્ટર ઇટ એટ એ કમ્પેરેટિવલી લોઅર એફર્ટ, અને બીજી those which are very high tech equipments and where we will have to have some technological type and try to develop from there beyond the technology that we are using. હવે જરૂરી નથી કે લેટેસ્ટ ટેકનોલોજી અથવા તો બેસ્ટ ટેકનોલોજી હોય તો જ યુદ્ધ જીતી શકાય. 1965માં નેટ કરીને ચકલી જેવડું વિમાન હતું આપણું, આપણે જ ડેવલપ કરેલું. એણે સરગોજા ઉપર એવો કેર વર્તાવ્યો હતો કે પાકિસ્તાનના હાઈટેક વિમાનો અમેરિકા પાસેથી આવેલા બધા ઉડી પણ ન શકે પેલા એને નષ્ટ કર્યા. નેટ બીકેમ એ હાઉસહોલ્ડ નેમ. એટલે આપણી પોતાનું યુદ્ધ કૌશલ્ય પણ એટલું જ જવાબદાર છે ને. એમાં મને આવ્યો બેટર હોપ રાધર દેન ધી કાઇન્ડ ઓફ ટેકનોલોજી ધેટ we will master, but it will take time. It's a time function. એટલે 8-10 વર્ષમાં ડેવલપ થાય અને કમિશન થાય જે તે ફોર્સમાં, ત્યાં સુધીનો ગાળો જે આ નેટ જેવી જે એપ્લિકેશન્સ છે અથવા તો આપણે જેને જાતે બ્રહ્મોસ કે બીજી કે જેમાં બ્રહ્મોસ તો રશિયાને આપણું સંયુક્ત સાહસ છે, પણ એ આપણે કરી શકીએ તો એ આપણને ઉપયોગી થાય. એટલે શસ્ત્રોની આયાત ઘટાડવી જોઈએ, યસ, પણ એમાં એ પરિસ્થિતિ નથી થઈ શકે એમ કે આપણે શસ્ત્રો ડેવલપ કરીએ છીએ અને બીજે બધે જમીનો આપણે LOC ક્રોસ કરીને લોકો દબાવીને બેસી જાય, વિચ ઇઝ હેપનિંગ ટુડે વિથ ચાઇના. એટલે એમાં આપણા લશ્કરનો વાંક નથી, વાંક છે આપણે સમયને પારખવામાં ક્યાંક ભૂલ ખાધી છે તેનો. અને કમ્પાર્ટમેન્ટલી વી આર બેસ્ટ. દાખલા તરીકે એરોસ્પેસ છે કે સેટેલાઇટ છે, સેટેલાઇટ મેપિંગ છે, એમાં આપણે સરસ છીએ ટેકનોલોજીની દ્રષ્ટિએ. છેક મંગળ ઉપર જઈએ આપણે, પણ એ હોવા છતાંય ચીન 624 ગામડા વસાવી દે, અરુણાચલમાં રસ્તા બાંધી દે 4 લેનના અને ત્યાં પણ ગામડા વસાવી દે, તો એ ટેકનોલોજી તમારી પાસે હોય તો એ ટેકનોલોજી તમારે ઉપયોગમાં લેવાની કાં તો સુસજ્જતા નથી અથવા તો તમને એટલી એમાં અર્જન્સી નથી લાગતી, વોટ એવર ઇટ ઇઝ ધ રીઝન. પણ પોતાના સંરક્ષણ માટે સજાગ ના હોય તે દેશ, એ દેશ મોડાવેલા પોતાના બહાદુર સૈનિકોના જાનમાલની પણ જોખમ લે છે અને સિવિલિયન્સની પણ જોખમ લે છે. દાખલા તરીકે અત્યારે જે ઝડપથી આપણે 4500 કિલોમીટર પર અવરની ઝડપની વાત કરીએ છીએ, ત્યારે અમેરિકાને બીજા દેશો પાસે 28,000 કિલોમીટર પર અવરની વાત છે. એટલે ચાઇનાએ જ્યાં પેલા થાણા બાંધ્યા છે ત્યાંથી જો એ મુંબઈ ઉપર કોઈ પણ પ્રકારનો વેપન નાખવા માંગે તો એને 3 થી 4 મિનિટ લાગે. હવે પ્રશ્ન એ છે કે આર વી equipped immediately? Are we capable of developing this kind of defense? Or are we going to be able to, in a comparatively reasonable time, develop the applications like that Mother Lady which Israel was using, or S-400 which Russia has promised us to give? એટલે આપણે આખો જે છે એમાં ટેકનોલોજી લિંક્ડ ઇમ્પોર્ટનો તમારે જો વિકલ્પ અજમાવવો હોય તો તમે એમાં ડિક્ટેટ કરી શકો એવી વાત ઘણા ઓછા કિસ્સાઓમાં છે. તમે એ ટેકનોલોજી ના લો
અને જો માત્ર હથિયારો જ લો અને પછી સ્પેર પાર્ટ્સ માટે તમે તળવળો અને કેઝ્યુઅલિટી વેઠો અથવા તો તમારી ડિફેન્સની જે વ્યવસ્થા છે તે વ્યવસ્થા પાંગળી થાય, આ વાત આપણે સમજવી જોઈએ. એટલે આત્મનિર્ભર થવું જ છે અને આત્મનિર્ભર થવામાં કોઈ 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 બેમત હોઈ શકે નહીં. કોઈ એમ કે નહીં આત્મનિર્ભર થવામાં મૂર્ખામી છે, ના એવું નથી. પણ તમને એ સમજણ પડવી જોઈએ કે એ આત્મનિર્ભરતા હાંસલ કરવાનો સ્કેલ શું છે. કોઈ 1 વર્ષમાં થાય, કોઈ 2 વર્ષમાં થાય ને કોઈ 15 વર્ષમાં થાય. તો આ તમારો જે ટાઈમ સ્કેલ છે એ ટાઈમ સ્કેલ પ્રમાણે તમારી પ્રાયોરિટી અને ટાઈમ સ્કેલ પ્રમાણે R&D અને R&D માટે વપરાતું બજેટ. આપણે બજેટની વાત કરીએ તો આપણે એમાં જે બજેટ વાપરવું જોઈએ, બજેટ વાપરવા માટે પણ આપણે ચીનને અમેરિકાની સરખામણીમાં ઘણા પાછળ છીએ. આપણે 5.25 લાખ કરોડ રૂપિયા સંરક્ષણ બજેટ આપણું હતું, જે જીડીપીના 2.21% થાય. પાકિસ્તાન જીડીપીના 4% વાપરે છે અને જીડીપી ઇઝ અ બેટર કમ્પેરિઝન, કારણ કે ડાયમેન્શનલેસ કમ્પેરિઝન છે. પેલા પોતાનું આખું બજેટ છે એના સરખામણીમાં કેટલા થાય એના કરતા આખા દેશના બજેટના જીડીપીની ટકાવારી ઇઝ મોર રિલાયબલ એ કમ્પેરિઝન. એટલે અમેરિકા 3.74%, રશિયા 4.26%, ચીન 1.75% થાય. ચીનનો જીડીપી બહુ મોટો છે. ભારત 2.21% અને પાકિસ્તાન 4%. પાકિસ્તાન તો જીડીપી પણ નાનો છે, એટલે 4% વાપરે છે. એટલે એબ્સોલ્યુટ રકમની દ્રષ્ટિએ આપણે જોઈએ તો માત્ર 0.75 લાખ કરોડ વાપરે છે, કમ્પેર ટુ વોટ વી આર યુઝિંગ 5.25 લાખ કરોડ. હવે એ પછી તમારે એનાલિસિસ એ કરવું પડે કે આમાંથી આપણે પગાર ને બાકીના લોજિસ્ટિક્સ ને એ બધામાં કેટલો ખર્ચો કરીએ છીએ અને ખરેખર શસ્ત્રો અને R&D માં કેટલો ખર્ચો થાય છે. હું માનું છું કે જેમ ઉદ્યોગોમાં પણ R&D માં ખર્ચો આપણો બહુ જ ઓછો છે, એ જ રીતે આપણા સશસ્ત્ર દળોને પણ જે R&D સપોર્ટ મળવો જોઈએ અને જે પ્રમાણે એમની વેપનરી અપડેટ થતી રહેવી જોઈએ, તેમાં મને લાગે છે કે આપણે હજુ વધારે ખર્ચો એમને ફાળવવો જોઈએ. તાલીમ માટેની વ્યવસ્થા પણ એટલી જ અપગ્રેડ કરવી જોઈએ અને બને ત્યાર સુધી આપણે એ જે દેશો હથિયારો આપણને પૂરા પાડે છે એમની સાથે નેગોશિએટ કરીને ટેકનોલોજી મેળવવાનો પણ પ્રયત્ન કરવો જોઈએ. આપશે નહીં, બધા નહીં આપે, પણ અને જેટલું તમે આ કરશો એટલે તમારા ઉપર તૈયાર બીકમ સેન્કશન સેન્સિટિવ. આપણે જયારે પોખરણમાં અણુ ધડાકો કર્યો ત્યારે અમેરિકાએ સુપર કમ્પ્યુટરની ટેકનોલોજી, રોકેટ એન્જિનની ટેકનોલોજી એ બધી અટકાવી દીધી હતી. બટ થેન્ક્સ ટુ અવર સાયન્ટિસ્ટ that this did not meet with their expectations or objective, અને we could come out with it and subsequently તો એ પાછા ખેંચાઈ ગયા સેન્કશન. એટલે આ બધી બાબતોનો વિચાર કરીને નિર્ણય લેવો પડે. This cannot be just discussed like a general knowledge theory. It requires much detailed analysis at the hands of those who are experts, who have seen actually action at the ground and who know what is where and what is better for us, what is not better for us. આજે 65 ના વોર પહેલા કોઈએ પૂછ્યું કે નેટ શું કામનું છે, તો પેલા જે લડાકુ વિમાનો પાકિસ્તાન પાસે હતા અમેરિકા અને બીજેથી લાવેલા, એની સરખામણીમાં નેટ તો કંઈ જ નહોતું અને છતાં that net turned the tide. એ આપણા માટે એણે પાકિસ્તાનના એરફોર્સનો ખુલ્લો બોલાવી દીધો હતો અને ઘણા બધા હિરોઇક્સ પણ આપણને એમાં જોવા મળ્યા હતા કે જેણે બહુ સરસ ભાગ ભજવ્યો હતો. આ જે લશ્કરની ક્ષમતા છે સમય પર, જેમ ખેમકરણમાં લેટેસ્ટ ટેન્ક આપી હતી અમેરિકાએ પાકિસ્તાનને, પેટર્ન ટેન્ક, વિચ વોઝ ધેર શોકેસ પીસ, અને છતાં આપણા વ્યૂહરચનાકારોએ એને પહેલા અંદર આવવા દીધી અને પછી પાછળથી નેરો તોડી નાખી, એટલે દલદલમાં ફસાઈ ગઈ બધી. અને એ ખેમકરણ બીકેમ ધી ગ્રેટેસ્ટ લાર્જેસ્ટ ગ્રેવયાર્ડ ઓફ પેટર્ન. એટલે હથિયાર એકલાથી નથી જીતાતો. આપણે રિવોલ્વર રાખી શકીએ, પણ રિવોલ્વર તમે વાપરતા ના આવડતી હોય અથવા તમારે જ હાથમાંથી લઈ ઝૂંટવી લઈને પેલો માણસ તમને જ ગોળી મારે, એવું ન થવું જોઈએ. એટલે આ બધી બાબતોમાં પણ આપણી પ્રિપેર્ડનેસ હોવી જોઈએ, જેથી ધી વેપન્સ વિચ વી આર ડેવલપિંગ
are effectively જી used. આ કરવું જોઈએ પ્રવીણભાઈ. ધન્યવાદ વ્યાસજી. ઉત્પલભાઈ, જે રીતે વ્યાસજીએ કહ્યું ને કે ઓવરનાઇટ આત્મનિર્ભર ન થઈ જવાય, પણ જે જરૂરિયાતો છે હવે સંરક્ષણ ક્ષેત્રે, જે શસ્ત્રોની આપણી જે જરૂરિયાત છે ચીન અને પાકિસ્તાન જેવા પાડોશી દેશોને જોતા અને જે થઈ રહ્યું છે ડે બાય ડે, તો આપના મત પ્રમાણે એવા કયા શસ્ત્રો છે જેની આપણે અત્યારે રિક્વાયરમેન્ટ છે ને આવનાર સમયમાં તેની પડશે પણ ખરા? હવે એ શસ્ત્રો માટે તેની ઉત્પાદન કંપનીઓ જે જરૂરી ટેકનોલોજી છે તેના સાથે શું સમય જતા ઉત્પાદનો અહીં જ તૈયાર કરશે ખરા કે કરી શકે? પ્રવીણભાઈ, ફર્સ્ટ ઓફ ઓલ તો જે જયનારાયણભાઈએ જે પણ કહ્યું, હું એની સાથે ફૂલી સહેમત થાઉં છું કે જે રીતે આપણો એપ્રોચ હોવો જોઈએ એ બિલકુલ એમણે બરાબર ઇલ્યુસિડેટ કર્યો છે. પણ એક વસ્તુ આપણે બિલકુલ સમજવી જોઈએ કે અત્યારના જે માતબર દેશો જેને કહેવાય અને જે આર્મ્સ એક્સપોર્ટિંગ કન્ટ્રીઝ છે, એ લોકોએ અત્યારની સિચ્યુએશન એમને જે આવી અને એમણે હાંસલ કરી, એની પાછળ યુ હેવ ટુ ગો ઇનટુ લિટલ બિટ ઓફ મિલિટરી હિસ્ટ્રી અને જીઓપોલિટિક્સ. કે જ્યારે પણ આ સેકન્ડ વર્લ્ડ વોર થયું ને 20મી સેન્ચુરી હતી, ત્યારે જર્મની વોઝ કન્સિડર્ડ એ ઇન્ડસ્ટ્રીયલ કોમ્પ્લેક્સ ઓર ઇન્ડસ્ટ્રીયલી એબલ નેશન. અને જ્યારે જર્મનીને તોડી પાડીને એને બાયફર્કેશન કરવામાં આવ્યું અને ઈસ્ટ જર્મની ને વેસ્ટ જર્મની, નાટો અને વોર્સો પેક કન્ટ્રીઝ એમને જ્યારે એના રિસોર્સિસ લઈ ગયા, ત્યારે મોટા ભાગનું ઇનોવેશન્સ, મોટા ભાગની સાયન્ટિફિક એબિલિટી, મોટા ભાગના સાયન્ટિસ્ટો, મોટા ભાગની સાયન્ટિફિક લેબ્સ અને એ બધું પણ અમેરિકા અને રશિયા પાસે ગયું. અને જર્મન સાયન્ટિસ્ટ, they were instrumental in building up the overall military capability, in the two, blocks that prevailed at that moment of time. If you ask, if you read the history and what Harry Truman had said, and he was asked that, why did you, drop bomb on the Hiroshima and Nagasaki? And he did, his answer was very cryptic. He said, I dropped the bomb only because I wanted to end the war. So therefore, you have to see whether the Japanese technology superiority and what Japan, ultimately after the war was made out to be. Today, Japan cannot develop anything without the approval of the USA. And despite the fact that Japan is a big economic might or economic, a country with economic might. So similarly, what has happened to Europe? Look at the situation. Today, Europe is virtually under the control of either, America, and the East European countries, they were under the control of the Russia. Today's war is not of Ukraine. Today's war is of, controlling the Europe and Europe's economy. What can Europe do as of today except, increase the defense budget and be dependent on America or the US, the military umbrella? Similarly, look what UK has come down to. If UK launches an aircraft carrier, the aircraft that will go on the UK's aircraft carrier, that will be provided by USA. And UK is considered as a poodle dog of the USA. This is the reality of life. We have missed the boat. You look at what I always say, that the military industrial complex of America, China, France, Germany, Russia, they all started in 1940s and 50s. And it has taken them almost about 60 to 70 years to build this military industrial technological complex. Therefore, without that, to aim or to be ambitious is definitely very good. But how do you achieve this? And therefore, what question that you have asked is absolutely true. That if I have to, what Jainaran Bhai said is very correct, but that is history. That with a small, plane like NAT and Sherman tank or, of the Indian Armored Corps, you, virtually, build the graveyard of the Patton tank. And the Sabre jet was of no use. But can you continue with that kind of a thing and not enable your armed forces to fight today's war and futuristic war of the 21st century? Answer is absolutely no. Even today, when you have to fight F-16, and America and the NATO countries or the CENTO countries, they are, arming, Pakistan. That's the reality of life. And now China is doing the same. China has already gone to the extent of, giving technology for J-16 aircraft. And J-20 in the future years, if they give it to them, don't be very surprised about it.
Similarly, the submarine propulsion, the technology, the torpedo fire control systems, nuclear reactors, corvette, in that the vertical launch missiles, VLS systems, hypersonic missiles. Today, world is galloping ahead in military technology, and they are building killing machines. And these killing machines are also the necessity as part of the military strategy or a national security strategy. Without this kind of killing machine, no one will look at you, and you will always be bullied, and you will always be dependent on the world's developed countries. You look at the situation as to how the battery of the world leaders, after the Ukraine war, they are landing up in Delhi. They are coming here to sell their arms and armaments. What they are doing it to the Ukraine, look at the situation. What $700 million of howitzer, Javelin missiles, Stinger missiles, the anti-aircraft systems, state-of-the-art technology, command and control centers, they all are being provided to Ukraine. By what route? The route selected is that Ukraine will be provided $1.3 billion worth of aid. And out of that $1.3 billion, $700 million to begin with in truncae, you keep giving back to the USA and UK. And that is how their military industrial complex keeps getting the kind of potential that is required. USA and Russia, they've ensured that the world fights, and the world, whether it was the African continent, whether it was Asia, in that the India and Pakistan, or whether it was Middle East, in that the Arab countries, they have made sure that they remain dependent on them. And the petrodollars that fuels the American and Russian economy, and thereby they become stronger. Do we not want to do that? And therefore, the question that arises is that if others can do it, why can't we build our military industrial complex? Unless and until you build your military industrial technical complex, these Atmanirbhar Bharat will only, make a very, very inconsequential, the military items, which will not meet your futuristic, scientific requirement. And therefore, innovation, R&D, critical technology, vital technology, state-of-the-art technology, that is where you have to, insist upon. If somebody gives you today, a missile which is already defunct or which is not considered state-of-the-art missile, why would we buy it? And will any country ever give you the state-of-the-art missile? Do you know that the S-400 given to Russia, China, and Turkey, it is specifically made for India, India, China, and Turkey. Russian armed forces, the S-400 they use, it is of a totally different caliber. Similarly, MiG, series of aircraft, they were given to you when the MiGs became isolated, they obsolete, in their armed forces. It's the reality of life. The British aerospace, the Lockheed Martin, or maybe say, Raytheon, or, Northrop Grumman, they are not going to give you through America or through even CARSA and all that, the LEMO and all that kind of, the agreement that you may keep signing. And you may keep calling it Indo-US strategic partnership or Indo-Russia strategic partnership, but state-of-the-art, the technology will not be provided to you. And what you need is a state-of-the-art technology. So therefore, if you tell armed forces today that we are indigenizing, there are certain 101 items have been put in the negative list, and the other items also you will not be able to go and do, global map, buying from the global mapping. And then, you are pushing the armed forces into the war in today's scenario with Russia, with China and Pakistan having a colossal, the nexus. It's being unfair. Who is going to give you, or who is going to manufacture vertical launch missiles as of today? If Barak was not given by Israel to, Indian Navy, today we would not have that kind of, the point defense systems against, our missile system. Similarly, either you gallop ahead, you develop that kind of a state-of-the-art technology and make sure that the armed forces requirements are met, whether it is Army, Navy, or Air Force.
And if you have to meet this kind of, requirement, you need colossal budget with 2.21, the percentage of the GDP. Tell me, how do you, meet the requirement of the Army, Navy, and Air Force? The state-of-the-art technology. I'm not saying other, the technology. And therefore, in the coming years, this is, of course, it's a very ambitious project, and it has to be, met, there is no two way about it. We have to be Atmanirbhar. Make no mistake that I am saying that Atmanirbhar is not achievable. Even if it is not achievable, we have to make it achievable. But there are two riders in that, Praveen bhai. Everybody has to understand. You cannot reinvent the wheel. And therefore, certain amount of, dependence in a globalized world, you have to be, it has to be, you buy and you sell some, you buy some. And that is how it goes on. But there are certain items which no one will give you, like nuclear reactor, nuclear submarine. Look at, even in the NATO countries, the America refused to part with the technology of a nuclear submarine, to Australia, and they say we will build or we will give you second-hand submarines. And how France was, outmaneuvered in the entire deal. And it came to a situation where France recalled its ambassador from, Washington, D.C. This is the reality of the world. The British aerospace, Northrop Grumman and all, they are not going to tell you how to make aircraft carrier. ઉત્પલજી બ્રેકનો છે ને સમય થયો છે. આપની વાત આગળ વધારશો બ્રેક પછી, કેમ કે દરેક બાબતમાં ચલો આત્મનિર્ભર હોઈએ તો ઘણી બધી વસ્તુ એવું નથી કે તમને કોઈ આપી જ દેશે. જેમ તમે નાટો કન્ટ્રીઝની ઓસ્ટ્રેલિયાની વાત કરી, અમેરિકાએ સેકન્ડ હેન્ડ સબમરીન આપી, તો આ બધી બાબતો પણ ઘણું જરૂરી છે. બ્રેક માટે રોકાઈશું, ઉત્પલભાઈનો જવાબ પૂરો કરીશું અને સાથે જ મિતેશભાઈ પાસે પણ જઈશું કે જે ઇનોવેશન થઈ રહ્યા છે ખરેખર તે પણ કેટલા પ્રગતિ પર છે અને વધુ ઇફેક્ટિવલી બનાવવા માટે આગળ શું કરવું જોઈએ. બ્રેક બાદ ચર્ચા. સંરક્ષણ ક્ષેત્રે આત્મનિર્ભરતા ચર્ચા આગળ વધારીએ. ઉત્પલભાઈ વોરા વાત કરી રહ્યા હતા. ઉત્પલભાઈ, આપની વાત આપ કન્ક્લુડ કરો, બાદમાં આપણે મિતેશભાઈ સાથે પણ એ મુદ્દો આગળ વધારીએ કે શું સ્થિતિ છે ઇનોવેશનમાં વર્તમાન સ્થિતિમાં. સો પ્રવીણભાઈ, હું એટલું જ ઇન્સિસ્ટ કરવા માંગુ છું કે ભારત જેવા મહાન દેશે આત્મનિર્ભરતા મેળવવી એ ખૂબ જરૂરી છે અને યુ કેનોટ કન્ટિન્યુ ટુ બી બુલીડ બાય ધીસ કાઇન્ડ ઓફ વર્લ્ડ પાવર્સ. અને બહુ સારું થયું કે આ યુક્રેન ને રશિયાનું યુદ્ધ થયું કે જેને લોકોની ઊંઘ ઉડાડી. બાકી there was a time where people used to say આર્મ્સ રેસ શેને માટે જરૂરી, આપણે શેને માટે આર્મ્સ રેસમાં પડવાનું, આપણે આ બધા યુદ્ધને એની અંદર એને આપણે કઈ લાગે વળગતું નથી અને માટે આપણે આટલા બધા પૈસા શેને માટે ખર્ચવાના. So what happened to military strategy and national security strategy? This war that has happened અને જે રીતે ઇકોનોમી સળગી રહી છે ચારે બાજુ અને જે રીતે સિચ્યુએશન ઊભી થઈ છે, it should become even more complicated. People should realize, look at what American, Russian, Chinese scientists and all that, how they have contributed in their nation building. I'm not saying that the Indian scientists, they have not contributed, but they are planted in NASA and various other places and all that, and then the technology gap that prevails between Russia and America, or Russia and Western countries, or China and Western countries, that was brought down. China entirely in last 30 years built its military might on reverse engineering. They used to outrightly buy out the Russian, equipment and reverse engineer. Today, Russian, the Chinese shipyards, their building rate is amazing. You can, the frigates and destroyers are, made ready in a record time, which, is enviable to any other shipyard military shipyard in the world. So the technology mastering is necessary, scientific innovation is necessary, building of military industrial complex is necessary. And look at what happens in India. The government to a large extent, should have taken action long back. In IIT, even before a person gets a IIT degree, he's already signed the contract for, American and obtained the American visa. He's already buying the American ticket and, heading to USA for greener pastures. How can this country develop? You have spent millions and millions of rupees on, making that graduate from IIM, Indian Institute of Science, Indian Institute of Technology, and all these guys, even before they graduate, they have got their job, lined up in USA. Who is doing that research, innovation, R&D in India? Only DRDO.
And DRDO only works from the kind of expertise that is made available, that is from the common pool. But what happens to the cream or cream la cream? That is working for NASA and Silicon Valley and various other, in UK and Israel. So that is how your dependency will continue. Unless you have the feeling for your nation that desh ki izzat teri izzat, and therefore stay back here, pasino pado, deshne uncho lao. How will you develop the R&D base? How will you develop the military industrial complex? So, વાત તો કરવી બહુ સહન છે. અને actual patriotism exercise કરી દેશને ઊંચો લાવવો એ totally અલગ વાત છે. There cannot be rhetoric all the time. Rhetoric is good for certain political sloganeering. But after that political sloganeering, when you have to do nation building, when you have to, build the nation, that is the time you need people. Where are the people? People are running away at the drop of a hat to US and UK. So that is the reality. Whether we like it or not, this is a fact. Make a contract with the IIT that this, IIT will build so and so thing for the Navy. Another IIT will build, certain amount of, algorithm for a missile launching system. Some will build the, torpedo system. Some will build the fire control system. Some will build the metallurgy. કે જેનાથી, submarine 300 ફૂટ કે 500 ફૂટ પર નીચે જાય તો ક્રશ નહીં થાય. અને એ જાતની metallurgy that needs to be developed. Some, IIT will, or, they will build the nuclear reactor, miniature nuclear reactor for a nuclear submarine. Even today we are dependent on Russia and we have taken the nuclear submarine on lease. So, the one is statistics. 76% we are, dependent on Russia and we have built so much of money and we have, આટલા પૈસા ખર્ચી રહ્યા. It is not going to serve the purpose. We need the people. જેમ હોમી ભાભા અને વિક્રમ સારાભાઈએ જવાહરલાલ નહેરુના કહેવાથી ઈસરો અને BARC લોન્ચ કરી અને જે રીતે ન્યુક્લિયર એક્સપ્લોઝન કરી દેખાડ્યું એ પ્રમાણે let other scientists come forward and take this country forward. અને એ લોકોએ જો ન્યુક્લિયર એક્સપ્લોઝન ના કર્યું હોત તો where would have been today when China is sitting in on the entire LSE and activated LSE? Today China cannot blink his eye towards India because we are a nuclear power. Okay. બહુ સાચી વાત કહી, કેમ કે ઇતિહાસમાંથી આપણે ઘણું બધું શીખ્યા પણ છીએ અને જે પડકારો છે વર્તમાન સમયમાં ટેકનોલોજી અને એક્સપેરિમેન્ટ ઇનોવેશનની વાત કરી ઉત્પલભાઈ વોરાએ, અને જે વાત કરી અમુક વાતો કરવી પણ છે તે ગળે ઉતારવી પડશે. પણ મિતેશભાઈ, એક જે રિપોર્ટ્સ મતલબ અત્યારે જે હેપનિંગ છે અથવા ઇનોવેશન થઈ રહ્યા છે, સંરક્ષણ મંત્રાલયનો એક રિપોર્ટ છે જેના પ્રમાણે દેશની સ્ટાર્ટઅપ કંપનીઓએ 14 મહત્વની સંરક્ષણ ટેકનોલોજી ભારતમાં તૈયાર કરી છે. હવે જે આપણે પહેલા સ્વીડનથી જર્મનીમાંથી આયાત કરતા હતા, હવે એ વસ્તુ ઘરે બની રહી છે અહીં. તો આ દિશામાં હજુ પણ ગતિ વધારવી હોય તો શું કરવું, તેની થોડી ઝલક ઉત્પલભાઈએ પણ આપી. આપની રીતે વાત કરો. જેવું વ્યાસજીએ કીધું અને ઉત્પલભાઈએ કીધું એમાં કોઈ બેમત નથી કે આપણે આત્મનિર્ભર બનવું જોઈએ. ઇનફેક્ટ ઉત્પલભાઈએ એમ કીધું કે સારું થયું, યુદ્ધ થયું. હું એમ માનું છું, ડિફરન્ટ તરીકે જોઉં તો આપદામાં અવસર જેવું છે કે ભારતે આ તક મળી છે કે જ્યાં આપણે આત્મનિર્ભર બની શકીએ. તો આ ચર્ચાનું હું બે પાસામાં જોઈશ. પહેલું તો કે આત્મનિર્ભર બનવા માટે મેન્યુફેક્ચરિંગ વધારવું પડે, અને જેવું વ્યાસજીએ કીધું રાતોરાત તો થાય નહીં મેન્યુફેક્ચરિંગ વધારવું. એ બધી વસ્તુઓનું જે આપણે આટલા વર્ષોથી ડિપેન્ડન્ટ છીએ, નિર્ભર છીએ, તો એ રોમ વોઝ નોટ બિલ્ટ ઇન અ ડે કહેવત છે એ પ્રમાણે. તો એ એક મેન્યુફેક્ચરિંગને કેવી રીતે આગળ વધારવું એની ઉપર હું વાત કરીશ. અને બીજું કે આપણે જે ઇમ્પોર્ટ કરીએ છીએ, આયાત કરીએ છીએ આટલું બધું, તો એના માટે સરકારે પગલાં લીધા છે થોડા ઘણા. જેમ કે સરકારે ઓગસ્ટ 2020માં એક લિસ્ટ બહાર પાડ્યું હતું કે આ બધી વસ્તુઓ આપણે આયાત નહીં કરીએ ડિફેન્સમાં. પછી બીજું લિસ્ટ બહાર પાડ્યું ડિસેમ્બરની અંદર, ડિસેમ્બર 2021ની અંદર બીજું લિસ્ટ બહાર પાડ્યું. પછી આ યુદ્ધ થયું એને પછી ભારતે ત્રીજું લિસ્ટ બહાર પાડ્યું માર્ચ 2022ની અંદર કે કેટલી બધી આઇટમો આપણે આયાત નહીં કરીએ. હવે આયાત નહીં કરીએ એટલે એવું નથી કે
કાલથી બંધ કરી દઈશું. એ આયાતનું એક ફેઝ પ્રોગ્રામ હોય છે. ફેઝ પ્રોગ્રામ એટલે એનો ટાઈમલાઈન હોય કે આ વર્ષે આ લિસ્ટમાંથી આટલી આઇટમો નહીં આયાત થાય. એવી રીતે 2028 ડિસેમ્બર 2028 સુધી આ બધી આયાત જે છે આટલા બધા પ્રોડક્ટ્સની ત્રણેય લિસ્ટ પ્રમાણે એ બંધ કરવામાં આવશે. આનાથી શું થશે? આનાથી એક થશે કે ભારતની ઇન્ડસ્ટ્રીઝ જે છે, જે ઇન્ડિયામાં આજે કામ કરી રહી છે એ તરફ એમને એક ટાઈમ મળશે. એની ઉપર જેવું ઉત્પલભાઈએ કીધું કે R&D બહુ મહત્વનું છે. કેમ કે આપણે પેન બનાવવા જેવું તો છે નહીં કે ડિફેન્સમાં આપણે પેન બનાવી દઈએ, કાલે યુનિટ ઊભું કરી દઈએ. તો એ R&D કરવું, પછી એમાં ટેકનોલોજી લાવવી, ટેકનોલોજી પર કામ કરવું, એ થોડુંક ટાઈમ લાગે એવું છે. એટલે એક વસ્તુ સારી થઈ રહી છે એ છે કે ઇમ્પોર્ટ પર, જે આયાત ઉપર જે ગવર્મેન્ટ લિસ્ટ બહાર પાડી રહી છે, ઇનફેક્ટ આ જે ત્રીજું લિસ્ટ જે બહાર પાડ્યું એમાં તો રશિયન મેન્યુફેક્ચરિંગ આઇટમ્સ પણ છે જે આપણે આટલા વર્ષોથી રશિયા જોડેથી લઈએ છીએ. સો એ ઇમ્પોર્ટ પર, આયાત ઉપર જે બેન છે ફેઝડ મેનરમાં, એ થોડુંક સપોર્ટ કરશે ભારતના મેન્યુફેક્ચરર્સને. અને બીજી વસ્તુ જે મેન્યુફેક્ચરિંગ ઉપર હું વાત કરું તો જેવું વ્યાસજીએ કીધું કે આજે સમય પ્રમાણે આપણને શસ્ત્રો જોઈએ અને એમને ડ્રોનનો ઉલ્લેખ કર્યો. ડ્રોન એવી ટેકનોલોજી છે જે ઓછા ખર્ચે વધારે ઇફેક્ટિવ અને વધારે એફિશિયન્ટ બની શકે. તમે જુઓ તો આજે જે યુદ્ધ ચાલી રહ્યું છે એમાં યુક્રેને પણ ઘણા બધા ડ્રોનોનો ઉપયોગ કર્યો છે. અને એ ડ્રોન બે વસ્તુમાં કામ આવે. એક તો સર્વેલન્સમાં કામ આવે અને બીજું કામ આવે વેપન તરીકે, કે મોટા મોટા ટેન્કોને કેવી રીતે ડ્રોનથી નેસ્તો નાબૂદ કરી શકાય. તો એ મેન્યુફેક્ચરિંગને સપોર્ટ કરવા માટે સરકારે જેવી રીતે બાકી બધી સેક્ટરની અંદર પ્રોડક્શન લિંક ઇન્સેન્ટિવ સ્કીમ કાઢી છે, એવી રીતે ડ્રોન માટે પણ સરકારે પ્રોડક્શન લિંક ઇન્સેન્ટિવ સ્કીમ 120 કરોડનું આઉટલે છે એમાં. એનાથી મને લાગે છે કે મેન્યુફેક્ચરિંગને થોડો સપોર્ટ મળશે અને આ આયાત ધીમે ધીમે ફેઝડ મેનરમાં ઓછી થશે તો વધારે સારું થશે. સો એ પ્રમાણે ડ્રોન માટે કાઢી છે. તો એવા બીજા ડિફેન્સ સેક્ટરની અંદર ગવર્મેન્ટ ધારો કે એવી પ્રોડક્શન ઇન્સેન્ટિવ સ્કીમ કાઢે તો આ ઇન્ડસ્ટ્રી જેવું ઉત્પલજીએ વાત કરી કે ચાઇના રિવર્સ એન્જિનિયરિંગ કરી રહ્યું છે, તો ભારત પણ કરી શકે, કેમ ના કરી શકે? આ એ રિવર્સ એન્જિનિયરિંગ આપણે ઘણી બધી પ્રોડક્ટ્સમાં કરેલું છે ભારતે. અને આપણા ઘણા બધા શહેરો, રાજકોટ જેવું જેનો ઉલ્લેખ થાય છે રિવર્સ એન્જિનિયરિંગની અંદર, તો ધીસ ઇઝ ઓલ્સો નોટ ઇમ્પોસિબલ. એટલે આ મેન્યુફેક્ચરિંગને સપોર્ટ આપવાથી મને લાગે છે કે આ દિશામાં જે કામ થઈ રહ્યું છે, આ 14 આઇટમો જે ડિફેન્સ મિનિસ્ટ્રીએ આપી છે એ પ્રમાણે આટલા વર્ષોથી કામ ચાલતું હતું, એટલે હવે આપણે અહીંયા ઇનોવેશન કરીને આપણે ફ્રાન્સ છે, UK છે, સ્વીડનથી હવે નહીં લાવીશું અને ઇન્ડિજિનિયસલી મેન્યુફેક્ચર થશે. એ રીતે બીજી બધી આઇટમો પણ થશે. સો એ મેન્યુફેક્ચરિંગને સપોર્ટ કરવાથી મને લાગે છે કે બહુ સહાયતા રહેશે અને આત્મનિર્ભર બનવામાં બહુ જ સારું થશે. ઓકે, પણ શક્ય થોડું પડકારજનક છે, અશક્ય તો નથી, જેને ઘણા બધા ઉદાહરણ પણ છે. વ્યાસજી, પહેલા આપમાં તો તમે જે રિક્વાયરમેન્ટની વાત કરીને સામાન્ય સમજની પણ વાત થઈ. ઉત્પલભાઈએ જે રીતે વાત કરી કે વર્લ્ડ લેવલ પર શું રિક્વાયરમેન્ટ છે ને શું ક્રાઇટેરિયા છે, શું પરિસ્થિતિ છે. હવે સાહેબ, જે વિશ્વમાં જે 2021માં રક્ષા ખર્ચમાં જે 0.7% વૃદ્ધિ થઈ, હવે 162 લાખ કરોડ રૂપિયા જેટલો વધારો નોંધાયો, તેમાં તો 5 દેશો આપણા સાથે અમેરિકા, ચીન, બ્રિટન અને રશિયા સંયુક્ત આ 5 દેશોની હિસ્સેદારી 62% છે. તો એ પણ હવે સમજવું જરૂરી છે કે આ યુદ્ધના માહોલમાં અત્યારની દ્રષ્ટિએ કયો દેશ સૌથી વધુ આયાત કરે છે, કયો દેશ શસ્ત્રો અને ટેકનોલોજીમાં સૌથી વધુ નિકાસ કરે છે?
ભાઈ બે વસ્તુ છે. આપણે પેલા આરંભ શુરા છીએ. જે કંઈ આયાત માટે ક્લિયર થયું છે એમાં હાઈટેક ઇક્વિપમેન્ટ નથી અને પાર્ટ્સ છે. હવે તમે જો પાર્ટ્સ થી કોઈ વસ્તુને ચલાવી શકવાના હો તો જુદી વાત છે, થઈ શકે. આપણે કોમ્પ્લેસન્સીમાં રહેવા જેવું નથી. આપણે આત્મનિર્ભર થવું તો 10 થી 12 વર્ષનો સમય લાગશે. અને ઉત્પલભાઈએ જે કહ્યું તે સંપૂર્ણ સાચું છે કે તમારે યુ વિલ હેવ ટુ ઓપન ધી આઈઆઈટીઝ, પ્રોવાઈડ ધેમ ધ હ્યુજ બજેટ. એના બદલે આપણે શું કર્યું છે, જિલ્લે જિલ્લે આઈઆઈટીઓ ઊભી કરી છે. દરેક રાજ્યમાં એક આઈઆઈટી તમને હોવી જ જોઈએ. પણ શેના માટે હોવી જોઈએ? તમે જે હયાત આઈઆઈટી છે જેમાં તમારે યુ નીડ ટુ હેવ હ્યુજ પમ્પિંગ ઓફ મની to sort of make them capable of delivering the latest research. અને મેનપાવર એ રીતનો પગાર ને તે તમે 7મું પગાર પંચ ને 6મું પગાર પંચ એ બધું કરે, કોઈ સારા માણસો આવે નહીં. એટલે આ જે આઈઆઈટી ઇઝ અ ફેન્સી વર્ડ. આપણે બહુ જલ્દી હરખાઈ જઈએ છીએ ને. હું આઈ ડુ એગ્રી વિથ ઉત્પલભાઈ. છેલ્લા 3 વર્ષમાં 10 લાખ માણસો, અને આ ભારત સરકારના ડેટા છે, મારા ડેટા નથી, 10 લાખ માણસો વ્યક્તિ જે ગયું યુનિટ દીઠ $10 મિલિયન એ અમેરિકા આપીને, એટલે પૈસા આપણા અને જોબ પણ ત્યાં ઉભા થશે. એટલે આ કેમ જાય છે? આઈઆઈટી માંથી છોકરો ભણીને સીધો જ, કે આઈઆઈએસસી માંથી ભણીને સીધો, કે ટુ સમ એક્સટેન્ટ આઈઆઈએમ માંથી કેમ વિદેશ જાય છે? એનું કોઈ કારણ આપણે નથી શોધતા. અને દેશને બહુ મોટો ખર્ચો થાય છે. એક એન્જિનિયર આઈઆઈટીમાં પેદા કરો કે આઈઆઈએસસીમાં પેદા કરો, બહુ મોટો ખર્ચો થાય છે. તો તમે એન્જિનિયરો પેદા કરવા પાછળ આટલો બધો ખર્ચો કરો છો, પછી એને વાપરતા કેમ નથી? એટલે એમાં પછી તમે એને જે જોબ મળવો જોઈએ એવો જોબ નથી આપી શકતા, અને જે પ્રકારનું મહેનતાણું મળવું જોઈએ મહેનતાણું નથી આપી શકતા. સો ધેર ઇઝ એ બ્રેન ડ્રેન. હવે એ બ્રેન ડ્રેનને રિવર્સ કરવી હોય, એમને અહીં લાવવા હોય, અથવા તો એમને કોઈ પણ રીતે અહીં ઇન્વોલ્વ કરવા હોય, એમને 1-2 દાખલા આપવાથી આ આખું પ્રશ્ન સોલ્વ નથી થતો. અને લશ્કરની જે ઇક્વિપમેન્ટ છે એ તો લાખો આઈટમો વાપરે છે. તો તમે 100-200 કર્યા આજે, તો 1000 વર્ષે આપણે પૂરી કરી દઈએ. એટલે પહેલા તો એ રિયલાઇઝ થવાની જરૂર છે કે આખી વાત જે છે એને વોર ફૂટિંગ પર લેવી પડે. યુ રિયલાઇઝ કે આ દેશની અગ્રિમતામાંની અગ્રિમતા, ટોચની અગ્રિમતા ધરાવતી કંપની છે, વાત છે. બીજું, એકલી તમે ત્યાં વોર ફૂટિંગ પર લઈને ઇક્વિપમેન્ટ બનાવવાનું વિચારતા હો તો નહીં થાય. કારણ કે આપણા ત્યાં શિક્ષણનું સ્તર ખાડે ગયું છે. એટલે તમારે જેવા પ્રકારના વૈજ્ઞાનિકો જોઈએ, જે પ્રકાર એ લોકો જે કોમ્પિટન્ટ છે, કેપેબલ છે, એ પરદેશ જતા રહે છે. અને બાકીના જે પ્રકારની સિસ્ટમમાંથી આવે છે, ગોડ સેવ ધ કિંગ, એ કઈ કામના નથી હોતા. એટલે આ બધી બાબતો પાયાથી જોવી પડે. એમને આત્મનિર્ભર ના થઈ જવાય. એમાં તમારું મેનપાવર રિસોર્સિસ ક્યાંથી આવશે? તમારું મટીરિયલ રિસોર્સિસ, જેમ ઉત્પન્ન કહ્યું કે યુ નીડ વેરી વેરી હાઈ ટેક મેટલર્જી. તો તમારે ટાટાને કે કોઈને, ધોઝ હુ આર ઇન ધી લાઇન ઓફ એન્જિનિયરિંગ મેટલર્જી, તો એમને રોપિન કરીને એમને માથે ગળે પડીને એ પ્રોજેક્ટ આપવો જોઈએ કે તમારે એટલું અમને કરી આપવાનું. આમ કરીએ, લોકોમાં વિશ્વાસ મૂકીએ, આપણા વૈજ્ઞાનિકોમાં વિશ્વાસ મૂકીએ, અને થોડાક 5-7 વર્ષ આને આ જે આખું અભિયાન છે એમાં ભલે આઈએએસ સાથે રહે, પણ મહદંશે પ્રોફેશનલ્સ ના ભાગ આવે. કારણ કે કુરિયનની આત્મકથા હું વાંચતો હતો, તો કુરિયન ને અહીંયા ભણીને આવ્યા અને સરકારની લોન લઈને ગયા, એટલે ફરજિયાત 3 વર્ષ નોકરી એમને કરવી હતી. કુરિયન વોન્ટેડ ટુ ડુ સમથિંગ, તો એને આણંદ મોકલ્યા. ને આણંદ એવું ભંગાર પ્લાન્ટ હતો, ક્રીમરી, કે એમાં કઈ થાય નહીં. પેલો માણસ જો ત્રિભુવનદાસ ના મળ્યા હોત તો મૂકીને પ્રાઇવેટ સેક્ટરમાં જતો રહ્યો. એટલે તમે તમારા મેનપાવરને કઈ રીતે, વેલ્યુ એડેડ મેનપાવરને કઈ રીતે ટ્રીટ કરો છો? એને ઇન્સેન્ટિવ એક જ જાતનો પૈસા નથી હોતા. નો પ્રોફેશનલ વર્થ ઇઝ સોલ્ટ વિલ વર્ક ઓનલી ફોર મની. ડિગ્નિટી,
A doctor who is highly trained and highly capable, જેને તમે બહાર જાઓ, તમારે આ ગમે એવા મોટા બાબુ સાહેબો ત્યાં જાય તો બહાર રાહ જોઈને બેસવું પડે, એને તમે તું તારીથી વાત કરો છો. તો what are you doing? If you cannot give the dignity, no professional worth is salt will be able to work or would wish to work. એટલે આ બધી બાબતો બહુ નાની નાની બાબતો છે, પણ અગત્યની બાબતો છે, કારણ કે મેન પાવર વગર તમે કશું નહીં કરી શકો, અને મેન પાવર એ હાઈલી ક્વોલિફાઈડ ટેકનિકલ મેન પાવર. એટલે આ બધી એક કોમ્પ્રિહેન્સિવ તૈયારી તમે કરો તો ચોક્કસ થઈ શકે. આ દેશ પાસે એ કેપેબિલિટીઝ જે નથી તે ઊભી કરી શકાય એવા બ્રેન છે, અને એ મેન પાવરનો ઉપયોગ કરીને તમે આગળ વધી શકો. પણ એમાં પણ જે એકદમ હાઈટેક આઇટમો છે, જે તમને એકદમ આમ આકાશમાં જોતા જ રાખી દે, એ આઇટમો માટે યુ વિલ હેવ ટુ સ્પેશિયલી ટ્રેન ધી એક્સપર્ટ્સ, અને એમાં તમારે ક્યાંક ને ક્યાંક કોલેબોરેશન કરવું પડશે. 10 વર્ષે એની ટેકનોલોજી તમે નહીં, આજે S400 કે મધર ની તમારે ટેકનોલોજી ઊભી કરવી હોય તો એ તમે કરશો ત્યાં સુધીમાં તો ટેકનોલોજી જૂની થઈ જશે. કારણ કે એલ્વિન ટોફરને બીજું કહ્યું છે, ધ પેસ એટ વિચ ધ ટેકનોલોજી વિલ ચેન્જ will be so great that if you sleep in the night and don't update yourself in the morning, you will be outdated. તમે આ જમાનામાં હવે જઈ રહ્યા છો, લગભગ પહોંચી ગયા છો. તો કોમ્પ્રિહેન્સિવ પ્લાનિંગ અને રિસ્પેક્ટ ટુ ધ ટોપ નોચ બ્રેન્સ, એના વગર કઈ મશીનો જાતે કામ કરવાના થોડા છે. અબ્દુલ કલામ હતા તો તમારો રોકેટ ને મિસાઇલ ને બધાની વાત થઈ, કુરિયન હતા તો ડેરી ઉદ્યોગની વાત થઈ, સ્વામિનાથન સાહેબ હતા તો તમારો એ ને જોન બોર્લોગે તમને ગ્રીન રિવોલ્યુશન આપ્યું. You need technology, and without technology, no matter what you can tom from the rooftop, that we know how to run the government, it is first-rate nonsense. Without technology, nothing will work. સાચી વાત કીધી. Not the government systems. એટલે આ ના કરો તમે તો કરવાનું શું છે તમારે, પછી કઈ રીતે તમે આ બધું કરશો? એટલે યુ વિલ હેવ ટુ થિંક ઇન અ હોલિસ્ટિક મેનર. અને એ ના કરો અને એનો પ્લાન ના બનાવો, then you appoint one of the IITs, જેમ પૂર્વે કહેતા હતા કે એને સેન્ટર ઓફ એક્સલન્સ આપો, કે ભાઈ નેવલ સિસ્ટમ, જેમ IIT મુંબઈમાં એક જમાનામાં એરોનોટિક્સ ડિપાર્ટમેન્ટમાં રશિયાની સારામાં સારી ઇક્વિપમેન્ટ વિન્ડ ટનલ થી માંડીને બધી હતી. અત્યારે IIT, હું હમણાં થોડાક વખત પહેલા જ ગયો હતો, લગભગ લાસ્ટ યર, તો IIT જોઈને આપણને રડવું આવે, જેમાં હું ભણ્યો છું, જે તામઝામ હતી, જોઈને આપણને રડવું આવે કે એને મેન્ટેન નથી કરતા તો બીજે શું કરવા તમે IIT ઊભી કરો છો. So I mean we have messed up ourselves. No matter we feel જરૂરિયાત છે ને છે, ટેકનોલોજી વગર નહીં ચાલે, શસ્ત્રો વગર નહીં ચાલે, અને તમે સારામાં સારી આર્મી છે, આપણી નેવી છે, એરફોર્સ છે, તો એને તમે હાથ પગ બાંધીને તરવા નાખશો તો કઈ રીતે તળેથી પેડવાશે? ધીસ નીડ્સ તમારે આખો આયોજન કરવું પડે. એકલા શસ્ત્રો તમે ક્યાંકથી લઈ આવશો અને પછી કરી નાખશો ને એવું કંઈ થાય નહીં. અને જાપાન ઇઝ અ ડિફરન્ટ કન્ટ્રી. એક જમાનામાં જાપનીઝ પ્રોડક્ટ વોઝ યુઝડ એઝ એન ઇન્ફિરિયર પ્રોડક્ટ, અને જાપનીઝ સોલ્જર વોઝ યુઝડ એઝ એ હાલપોલિયો માણસો હોય કે આ જો જાપનીઝ સોલ્જર જેવું બોડી છે. એટલે એ જુદું છે, આખું એન્વિરોન્મેન્ટ જુદું છે, આપણી નીડ્સ જુદી છે, ને આપણા સામેના પડકારો જુદા છે. ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને this kind of technological innovation was not there. Today it is there. હવે એ હેન્ડલ કોણ કરશે? જે એમએ ભણ્યો હોય કે એવો કોઈ બાબુ હેન્ડલ કરશે, કે મંત્રીશ્રીઓને તો આપણે બે હાથ ત્રીજું માથું નમાવીએ કે આ સ્પેશિયલાઇઝ, કમસે કમ આ જે સ્પેશિયલાઇઝ ટેકનિકલ વિંગ્સ છે, એન્જિનિયરિંગ વિંગ છે, મેડિકલ છે, એટોમિક એનર્જી એને રિલેટેડ છે, એગ્રીકલ્ચર છે, આ ટેકનિકલ વિંગ્સમાં તો એનો નિષ્ણાત જે હોય તે જ મિનિસ્ટર હોવો જોઈએ, તો એને ખબર પડે કે આ શું. કાં તો કોઈ સારા મોટા ખેડૂતને એના કૃષિના મિનિસ્ટર બનાવવા જોઈએ, then he will understand કે શું થાય. એટલે આ બધી બાબતોના અવરોધો બહુ મોટા છે, અને આઈ થિંક ફર્સ્ટ સ્ટેપ ઇઝ અવેરનેસ. ટુડે વી આર
scratching the earth. So it is awareness, nothing beyond that. બહુ સારી વાત કરી. 4-4.5 મિનિટ બચી છે. આજે કન્ક્લુડ ઉત્પલભાઈ કરશે, પણ એ પહેલા એક ઉત્પલભાઈ કરશે. એ પહેલા ઉત્પલભાઈ પાસે જવું, કન્ક્લુઝન લઉં એ પહેલા એક સવાલ છૂટી જાય છે આપની માટે મિતેશભાઈ, કે જે સાહેબે વાત કરી કે આ બધું કરશે કોણ? હવે જે થઈ રહ્યું છે, હવે R&D આપણા દેશમાં ડિફેન્સ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન DRDO ની મોનોપોલી છે. આપના મતે આ કામગીરીમાં ખાનગી ક્ષેત્રને અસરકારક રીતે કઈ રીતે જોડી શકાય? આપની પાસે 2.5 મિનિટ છે સર. સાચી વાત છે. આ DRDO ની મોનોપોલી છે આ વસ્તુઓમાં. DRDO એ થોડાક સમય પહેલાથી ટેકનોલોજી ટ્રાન્સફર ઓફ ટેકનોલોજી TOT એગ્રીમેન્ટ્સ કરવાનું શરૂ કર્યું છે. પણ જેવું વ્યાસજીએ કીધું કે આ હવે આ વસ્તુ બહુ અગત્યની થઈ ગઈ છે, એટલે લાઇટલી લેવાય એવું છે નહીં. અને ગવર્મેન્ટની સરકારની સ્કીમો ચાલી રહી છે, MEC 1, MEC 2 અને MEC 3 કરીને. MEC 1 ની અંદર ગવર્મેન્ટ ફંડ આપે છે, MEC 2 ની અંદર ઇન્ડસ્ટ્રી ફંડેડ રિસર્ચ અને ઇનોવેશન થાય છે, અને MEC 3 માં ફોરેન કોલાબોરેશન ની જોગવાઈ છે. આ બધી વસ્તુઓ 3-4 વર્ષોથી ચાલી રહી છે. એમાં થોડા મોડિફિકેશન થતા હોય છે, પણ જે સ્પીડમાં હવે આગળ વધવું છે એ એટલે આપણે સરકારની નીતિઓ ઇમ્પ્લિમેન્ટ થતા પણ બહુ વાર લાગે છે. એટલે ઘણી બધી ચર્ચાઓ પછી એક તો નીતિ બને છે, અને પછી નીતિ બન્યા પછી એ ઇમ્પ્લિમેન્ટ થતા વાર થાય એવું પણ થતું હોય છે. તો આ ટેકનોલોજી પ્રાઇવેટ પ્લેયર ધારો કે એને ખાનગી ક્ષેત્રમાં આને ઝડપી કરવું હોય તો આ ટેકનોલોજી ટ્રાન્સફર માટેના કોલાબોરેશન બહુ જ કરવા પડશે. અને પહેલું જે હશે એ પહેલું પગથિયું એવું હોવું જોઈએ કે જે લેસ ટેકનોલોજીકલ છે, લેસ ટેકનિકલ છે એ બનાવવાનું શરૂ થાય, અને પછી ધીમે ધીમે કરીને આપણે આગળ વધીએ હાઈ ટેકનોલોજી માટે. પણ એ હાઈ ટેકનોલોજીને પણ આજથી ચર્ચા કરીશું તો 3-4 વર્ષે ખાનગી ક્ષેત્રને એ આગળ વધીને ફાયદો થશે. સો આજે સ્પીડ પકડવાની બહુ જરૂરિયાત છે. બાકી ખાનગી ક્ષેત્ર માટે પ્રોગ્રામ્સ તો બનાવેલા છે, પણ એ કેવી રીતે કેટલા ઝડપી અમલી થાય એની ઉપર બહુ જ ભાર મૂકવો જોઈએ. બહુ સારી વાત કરી. વી આર રનિંગ આઉટ ઓફ ટાઈમ. ઉત્પલજી, આપની પાસે 1.5 થી 2 મિનિટ છે. આપ સર પ્લીઝ કન્ક્લુડ કરો આજની ચર્ચાને. 2 મિનિટ સર. રવિનભાઈ, I am absolutely clear, and this is my view, that unless India's comprehensive national power CNP is not increased, nothing can be done. And for that CNP to increase, you have to emerge as an economic might, production might, manufacturing might, industrial might, ને બધાની હબ બનવું જોઈએ. અને for that, જેમ જયનારાયણભાઈએ કહ્યું એ પ્રમાણે, right kind of the manpower must be the HR component that must be located. Otherwise, the one Mr. President Abdul Kalam's IGMDP program અને એની ઉપર આપણે જે laurel છે લેતા રહીએ તો ના ચાલે. Edwin Toffler said technology is a must, is necessity. But look at how world is playing around with Edwin Toffler. They are saying that technology denial, we will master it and make sure that you remain slave to us. Okay. So how Edwin Toffler has been played around with. He is saying technology is a must, but the world is saying technology denial is a must. So that if I deny technology to you, you will remain dependent on me. So you have to come out of that syndrome. So that is the reality of life. Technology denial is a power, and nobody wants to let go that kind of a technological power. Rolls-Royce has not given you any kind of the machine by which the ships can be propelled, whether it is Codet or Kogeg or Codet, nothing till now. You are dependent on them. LCA and a Kaveri machine is still not been manufactured. For that, if you want to have a better thrust to vector ratio for your fighter aircrafts, you still have to be dependent on the Russian or Americans. Okay. So and similarly the various the other the high technology items, and nobody will ever agree to give you that kind of technology. Mark my words. You have to make it in in your country, but it will take time.
સાચી વાત કીધી સમય લાગશે ઉત્પલભાઈ. આપણે અહીંયા પરંપરા નથી વચ્ચે બોલવાની કે રોકવાની, પણ આજે ખરેખર માફી ચાહું છું, આજે ખરેખર સમય નથી, મારે અહીંયા શો કમ્પ્લીટ કરવો પડે એમ છે. પણ બહુ સારી વાત કહી ત્રણેય પેનલિસ્ટે કે સમય લાગશે, ઓવરનાઇટ આત્મનિર્ભર નહીં થવાય, અને અમુક વસ્તુઓ એ મોનોપોલી હશે, એ આપણને આપશે પણ આપણે જાતે ઊભી કરવું પડશે. તો ચર્ચા રસપ્રદ રહી અને સમય પણ થોડો ઓછો રહ્યો, પણ જે ચર્ચા નીકળી એ નીકળી કે આત્મનિર્ભર બની શકાય, પણ રાતોરાત નહીં. જે જરૂરિયાત છે એ ઊભું કરવું પડશે, સમય લાગશે અને સમય સાથે પડકારો પણ વધશે. ધન્યવાદ ડોક્ટર જયનારાયણભાઈ વ્યાસ, ઉત્પલભાઈ વોરા અને સાથે જ મિતેશભાઈ જૈન ચર્ચામાં જોડાવા માટે. આ સાથે ચર્ચામાં હાલ બસ આટલું જ. નમસ્કાર.